હેલો વિદ્યાર્થી મિત્રો, આગળ વધીએ આપણા ક્વેશ્ચનની અંદર. તો નીટમાં જ આગળ વધીએ તો કે 2009 ની અંદર પૂછાયેલી વાત કે ભાઈ હિલિયમ નિયોન લેઝર 667 નેનોમીટર તરંગ લંબાઈનો એકરંગી પ્રકાશ ઉત્સર્જન કરે છે. જો તેના વડે ઉત્સર્જાતો પાવર 9 મિલીવોટ હોય તો આ બીમ વડે વિકિરિત થયેલા ટાર્ગેટ પર દર સેકન્ડે આપાત થતા ફોટોનની સંખ્યા. હવે તમે જુઓ કે હિલિયમ નિયોન લેઝરની અંદર તમને એક લેઝરની તરંગ લંબાઈ લેમ્બડા આપી દીધેલી છે. જે કેટલી છે? 667 નેનોમીટર. અને ઉત્સર્જાતો કુલ પાવર તમને આપી દીધેલો છે. ઉત્સર્જાતો પાવર કેટલો છે? તો કે ભાઈ પાવર P તમને આપી દીધેલો છે 9 મિલીવોટ. તો દર સેકન્ડે આપાત થતા ફોટોનની સંખ્યા. હવે આપણને ખબર છે ભાઈ પાવર અને એનર્જીને કઈ રિલેશનમાં આપણે જોયું તો P NEYT. હવે દર સેકન્ડે કીધું છે એટલે ઓબવિયસલી ભાઈ T તો 1 સેકન્ડ થશે. તો P NhC/λ કરી શકું. મારે જોવું છે હું આપાત થતા ફોટોનની સંખ્યા, તો n ને સબ્જેક્ટ બનાવીશ તો n P/λ/hc. ડેટા બધો જ તમારી પાસે છે. P તમને આપી દીધેલો છે, λ પણ તમને આપી દીધેલો છે, h અને c તો કોન્સ્ટન્ટ છે જે તમને ખ્યાલ છે. કરી શકાય કેલ્ક્યુલેશન. આગળ હવે કે આકૃતિમાં ફોટોઇલેક્ટ્રિક પ્રવાહ વિરુદ્ધ એનોડ વોલ્ટેજ કોઈ ફોટો સંવેદિત સપાટી માટેના 3 જુદા જુદા વિકિરણોનો દર્શાવેલ છે. તો નીચેના પૈકી કયું વિધાન સાચું? હવે આપણને વોલ્ટેજ વર્સિસ ફોટોઇલેક્ટ્રિક કરંટનો આલેખ આપેલો છે. હવે વોલ્ટેજ વર્સિસ ફોટોઇલેક્ટ્રિક કરંટના આલેખનો અભ્યાસ આપણે ખૂબ સારી રીતે કરી ચૂક્યા છે. તો એની અંદર આપણે જોઈએ કે A, B અને C આવી 3 જુદી જુદી પોઝિશનની અંદર આ ત્રણેય વચ્ચે શું સંબંધ છે કે ભાઈ ત્રણે માંથી કોની ફ્રીક્વન્સી સમાન છે કે પછી કોની ઇન્ટેન્સિટી સમાન છે એ આપણે જાણવાનું છે. તો આપણે 1 બાય 1 ઓપ્શન ચેન્જ કરતા જઈએ કે ઓપ્શન એ શું કહે છે કે વક્ર A અને B દર્શાવે છે કે આપાત વિકિરણનો સમાન આવૃત્તિ પરંતુ જુદી જુદી તીવ્રતાના છે. વક્ર A અને B, વક્ર A અને વક્ર B તો એ સમાન આવૃત્તિના, યસ સમાન આવૃત્તિના છે એટલે તે બંનેનો સ્ટોપિંગ પોટેન્શિયલ કેવો છે? સમાન છે. પરંતુ જુદી જુદી તીવ્રતાના, યસ એ વાત પણ સાચી છે, જુદી જુદી તીવ્રતાના જ છે. જો એના સેચ્યુરેશન ફોટોઇલેક્ટ્રિક કરંટ છે, સંતૃપ્ત પ્રવાહ જે છે એ બંનેના કેવા થશે? આગળ જતા જુદા જુદા થશે. જે આપણે જોયું હતું કે જેની ઇન્ટેન્સિટી જુદી જુદી એના સંતૃપ્ત પ્રવાહનું મૂલ્ય જુદું જુદું થશે. તો ઓપ્શન એ રાઈટ જ છે. પણ છતાંય આપણે ઓપ્શન બી અને ઓપ્શન સી ડી બધા ચેક કરી લઈએ કે ઓપ્શન બી શું કહે છે કે વક્ર B અને C દર્શાવે છે કે આપાત વિકિરણો જુદી જુદી આવૃત્તિ અને જુદી જુદી તીવ્રતાના છે. B અને C, વક્ર B અને વક્ર C. તો વક્ર B અને C જુદી જુદી આવૃત્તિના, હા ચલો એ વાત સાચી છે. કેમ જુદી જુદી આવૃત્તિના? કેમ કે બંનેના સ્ટોપિંગ પોટેન્શિયલ કેવા છે? જુદા જુદા છે. એટલે એ વાત સાચી કે જુદી જુદી આવૃત્તિના છે અને જુદી જુદી તીવ્રતાના છે. પરંતુ જુદી જુદી તીવ્રતાના છે એવું કહી શકાશે નહીં. જો આગળ બંનેનો સંતૃપ્ત પ્રવાહ કેવો છે? સરખો છે. જો બંને જુદી જુદી તીવ્રતાના હોત તો બંનેના સંતૃપ્ત પ્રવાહ પણ કેવા હોત? જુદા જુદા હોત. એટલે ઓપ્શન બી પણ કેન્સલ કરી શકાય. ઓપ્શન સી, વક્ર B અને C દર્શાવે છે કે આપાત વિકિરણો સમાન આવૃત્તિ અને સમાન તીવ્રતાના છે. B અને C સમાન આવૃત્તિ અને સમાન તીવ્રતાના. સમાન આવૃત્તિ નથી, આપણને અહીંયા ખબર છે બંનેના સ્ટોપિંગ પોટેન્શિયલ કેવા છે? જુદા જુદા છે. તો સ્વાભાવિક છે કે બંનેના સ્ટોપિંગ પોટેન્શિયલ જુદા જુદા છે, મતલબ એ સમાન આવૃત્તિના તો હશે નહીં. સમાન તીવ્રતાના છે એ વાત સાચી, પણ સમાન આવૃત્તિના છે નહીં. તો ઓપ્શન સી પણ કેન્સલ. ઓપ્શન ડી, વક્ર A અને B દર્શાવે છે કે આપેલ વિકિરણો જુદી જુદી આવૃત્તિ અને જુદી જુદી તરંગ લંબાઈના છે. તો વક્ર A અને B, ભાઈ A અને B નો તો એક જ સ્ટોપિંગ પોટેન્શિયલ છે, મતલબ એક જ ફ્રીક્વન્સી હશે, મતલબ જુદી જુદી આવૃત્તિ થાય નહીં. જુદી જુદી આવૃત્તિ નો થાય તો જુદી જુદી તરંગ લંબાઈ પણ થાય નહીં. તો આપણો આન્સર આવશે ઓપ્શન A. એની પછી આગળ વધીએ તો કે F આવૃત્તિ, થ્રેશોલ્ડ આવૃત્તિ F0 કરતા વધારે હોય એવી F આવૃત્તિ ધરાવતા પ્રકાશ માટે ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા ખાલી જગ્યાના સમપ્રમાણમાં છે. હવે ઉત્સર્જાતા ફોટો ઇલેક્ટ્રોનની સંખ્યા એ આપણને ખબર છે કે ભાઈ આપાત થતા ફોટોનની સંખ્યા ઉપર આધાર રાખે. તો આપાત થતા ફોટોનની સંખ્યા શેની ઉપર આધાર રાખે? આપાત થતા ફોટોનની સંખ્યા એની ઇન્ટેન્સિટી I ઉપર આધાર રાખે છે. જે આપણે આની પહેલા જ આ રિલેશનની વાત કરી કે I proportional to n થાય છે. મતલબ આપાત થતા ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની સંખ્યા શેની ઉપર આધાર રાખશે? આપાત થતા ફોટોનની સંખ્યા ઉપર.
આપાત થતા ફોટોનની સંખ્યા શેની ઉપર આધાર રાખશે? આપાત થતી ઇન્ટેન્સિટી ઉપર, તીવ્રતા ઉપર. તો શું આવી શકશે? ઓપ્શન બી, પ્રકાશની તીવ્રતા. એની પછી S1 ઉદ્ગમે 5000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈના 10 ની 15 ફોટોન દર સેકન્ડે ઉત્પન્ન થાય છે. કોઈ એક સોર્સ S1 છે, ઈ S1 સોર્સમાંથી આટલી તરંગ લંબાઈનો અને 10 ની 15 ફોટોન દર સેકન્ડે ઉત્પન્ન થાય છે. અને એક બીજો સોર્સ છે S2 કે જેમાં 5100 એંગસ્ટ્રોમ અને 1.02 ગુણ્યા 10 ની 15 ફોટોન દર સેકન્ડે ઉત્પન્ન થાય છે. તો S1 નો પાવર બાય S2 નો પાવર, મતલબ S1 અને S2 ના પાવરનો ગુણોત્તર કીધો છે ભાઈ. તો માનો કે પહેલા માટેનો પાવર P1 હોય તો P1 હું આમ કરી શકું n અથવા તો એમ કહી શકું n1 E1 by P, અથવા તો આમ કહી દઉં ડાયરેક્ટ P1 nHc n1hc lambda 1 t. તો એવી જ રીતે P2 કહી શકું n2hc upon lambda 2 into t. તો બંનેનો પાવરનો ગુણોત્તર જોતો હોય તો મને આરામથી મળી જાય ભાઈ S1 માટેનો પાવર P1 by P2. તો શું થશે? n1 by n2 into lambda 2 by lambda 1. દરેક વસ્તુ આપણને આપી દીધેલી છે, ગણતરીના આધારે તમે દર્શાવી શકો. હવે એની પછી નિકલ સપાટી દ્વારા ઉત્સર્જાતા સૌથી ઝડપી ઇલેક્ટ્રોનને અટકાવવા વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લગાડવામાં આવે છે. નિકલનું વર્ક ફંક્શન 5.01 ઇલેક્ટ્રોવોલ્ટ હોય તો જ્યારે 200 નેનોમીટરના પારજાવલી પ્રકાશ તેના ઉપર આપાત કરવામાં આવે તો જરૂરી વોલ્ટેજ મતલબ સ્ટોપિંગ પોટેન્શિયલ પૂછે છે. અહીંયા બહુ ઈઝી વસ્તુ છે, આપણને ખબર છે ભાઈ આંસર રિલેશન ઉપરથી કે max hc lambda -50. સ્ટોપિંગ પોટેન્શિયલ kmax આપણને ખબર છે kmax શું થઈ શકશે? ev0. તો ev0 hc lambda -50. અહીંયા પણ એક જ વસ્તુનું ધ્યાન રાખવાનું છે ભાઈ, તમને 5.01 ઇલેક્ટ્રોવોલ્ટ વર્ક ફંક્શન આ જે ટર્મ છે એ શેમાં છે? ઇલેક્ટ્રોવોલ્ટમાં છે. અને જે આ જે ટર્મ છે એ શેમાં છે? જૂલમાં છે. અને આ ટર્મ છે એ પણ શેમાં છે? ઇલેક્ટ્રોવોલ્ટમાં છે. એટલે તમારે આ એક ટર્મને ઇલેક્ટ્રોવોલ્ટમાંથી જૂલમાંથી ઇલેક્ટ્રોવોલ્ટમાં કન્વર્ટ કરી નાખે. મળી જાય તમને વોલ્ટેજ V0 ને સૂત્રનો કરતા કરો એટલે રેડી ભાઈ. આગળ હવે ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપમાં વપરાતા ઇલેક્ટ્રોનને 25 કિલોવોલ્ટના વોલ્ટેજ વડે પ્રવેગિત કરેલ છે. જો વોલ્ટેજ વધારીને 100 કિલોવોલ્ટ કરીએ તો ઇલેક્ટ્રોન સાથે સંકળાયેલી દ બ્રોગલીની તરંગ લંબાઈ ભાઈ ઇલેક્ટ્રોન માઇક્રોસ્કોપની અંદર પહેલા ઇલેક્ટ્રોનને પ્રવેગિત કરવા માટે 25 કિલોવોલ્ટ વાપરીએ છીએ. હવે ઈ વોલ્ટેજનું મૂલ્ય વધારી અને 100 કિલોવોલ્ટ કરીએ છીએ. ધારો કે હું પહેલા 25 કિલોવોલ્ટ રાખું છું ત્યારે કોઈ સમથિંગ લેમ્બડા તરંગ લંબાઈ મળે છે, અને જ્યારે 100 કિલોવોલ્ટ વાપરું છું ત્યારે કોઈ સમથિંગ લેમ્બડા પ્રાઇમ તરંગ લંબાઈ મળે છે. તો ઈ દ બ્રોગલીની તરંગ લંબાઈમાં શું ફેરફાર થશે એ મારે જાણવું હોય તો સૌથી પહેલા તો એ મેળવવું પડે કે આ લાગુ પડેલા વોલ્ટેજ અને દ બ્રોગલીની તરંગ લંબાઈ વચ્ચે શું સંબંધ છે. તો એ આપણને સારી રીતે ખબર છે ભાઈ કે દ બ્રોગલીની તરંગ લંબાઈ લેમ્બડા h √2mk થતું હતું. તો લેમ્બડા h √2m ev પણ કહી શકું, કેમ કે આપણને ખબર છે ભાઈ કે max શું થતું હતું? ev0. તો કહી શકાય ev. તો આનો મતલબ એમ થાય કે લેમ્બડા proportional to 1/√v અનુસાર. હવે માનો કે 25 કિલોવોલ્ટ રાખ્યું ત્યારે તરંગ લંબાઈ લેમ્બડા હતી અને જ્યારે 100 કિલોવોલ્ટ રાખ્યું ત્યારે લેમ્બડા પ્રાઇમ થઈ. તો લેમ્બડા પ્રાઇમ upon લેમ્બડા √v પ્રાઇમ. ખાસ ધ્યાન રાખવાનું છે v કેટલા આપેલા છે? 25 કિલોવોલ્ટ છે એટલે 10⁻³ છેદમાં આ કેટલા છે? 100 કિલોવોલ્ટ. 10⁻³ કેન્સલ થશે, 25 ચોક 600. તો લેમ્બડા પ્રાઇમ upon લેમ્બડા =1/2. તો તેની દ બ્રોગલીની તરંગ લંબાઈ કેટલી થશે? અડધી થશે. એની પછી કે ભાઈ 1.8 ઇલેક્ટ્રોન વર્ક ફંક્શન ધરાવતી ધાતુમાંથી ફોટોઇલેક્ટ્રિક ઉત્સર્જનની પ્રક્રિયામાં ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઊર્જા 0.5 ઇલેક્ટ્રોવોલ્ટ. તો તેને અનુરૂપ સ્ટોપિંગ પોટેન્શિયલ. હવે આની અંદર બહુ સાજુ વિચારવાની જરૂર નથી ભાઈ, તમે સમજો કે તમે વર્ક ફંક્શન ની આપેલું છે તો તમે પણ વર્ક ફંક્શન આપેલું છે પણ એપ્લાય થતી એનર્જી આપેલી છે નહીં, એટલે તમે એ રીતે ડાયરેક્ટ સ્ટોપિંગ પોટેન્શિયલ આઈન્સ્ટાઈન રિલેશન ઉપરથી તમે એમ ઈચ્છતા હો કે તમને આવી રીતે મળી જશે
કે ભાઈ kmax is equal to ev0 and also ev0 is equal to આપણે કરી શકીએ hc upon lambda minus phi 0 પણ આ ટર્મ તમારી પાસે છે નહીં પણ જોવું જોઈએ તમને ધાતુમાંથી ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા આપી દીધેલી છે તો સ્ટોપિંગ પોટેન્શિયલ તો આરામથી મળી જાય તો કે ભાઈ kmax તમને 0.5 ઇલેક્ટ્રોવોલ્ટ આપી દીધેલું છે તો ev0 તમને આરામથી મળી જાય e બંને બાજુથી શું થઈ જશે કેન્સલ તો v0 કેટલા 0.5 વોલ્ટ આરામથી ખબર પડી છે ઓકે તો આગળ વધીએ કે બે જુદી જુદી આવૃત્તિના ફોટોન્સ જેમની ઉર્જાઓ અનુક્રમે 1 ઇલેક્ટ્રોવોલ્ટ અને 2 ઇલેક્ટ્રોવોલ્ટ છે તેથી 0.5 ઇલેક્ટ્રોવોલ્ટ વર્ક ફંક્શન ધરાવતી ધાતુનો પ્રકાશિત કરે છે ધાતુમાંથી ઉત્સર્જિત થતા ઇલેક્ટ્રોનની મહત્તમ ઝડપનો ગુણોત્તર હવે આવા દાખલો આપણે ઘણી વખત ગણી ગયા છીએ તો કે ભાઈ મહત્તમ ઝડપનો ગુણોત્તર મેળવવા માટે પહેલા તો k1 મેળવવી પડશે તો કે k1 શું થશે hc upon lambda અથવા તો હું ડાયરેક્ટ કહું ભાઈ k1 e1 phi 0 એવી જ રીતે k2 e2 phi 0 હવે k1 કેટલા મળશે મને e1 આપી દીધેલો છે 1 ઇલેક્ટ્રોવોલ્ટ અને વર્ક ફંક્શન આપી દીધેલું છે 0.5 તો k1 કેટલા મળશે મને 0.5 ઇલેક્ટ્રોવોલ્ટ તો એવી જ રીતે k2 કેટલા મળશે તો કે ભાઈ k2 થશે e2 phi 0 e2 કેટલા આપેલા છે મને 2 ઇલેક્ટ્રોવોલ્ટ માઈનસ વર્ક ફંક્શન છે મારું 0.5 તો k2 કેટલા મળશે મને 1.5 ઇલેક્ટ્રોવોલ્ટ k1 મળી ગયું છે k2 મળી ગયું છે મહત્તમ ઝડપનો ગુણોત્તર મેળવવો હોય તો કે ભાઈ k1 k2 થશે 0.5 divided by 1.5 ઇલેક્ટ્રોવોલ્ટ તો 1/2 mv1 square upon 1/2 mv2 square is equal to 0.5 divided by 1.5 1/2 m cancel તો હવે તમે આમાંથી આરામથી મેળવી લો v1/v2 is equal to શું થશે √0.5 by 1.5 મળી જાય આરામથી આપણને ઓકે આગળ 200 વોલ્ટનો સ્ટ્રીપ લેમ્પ 0.6 માઇક્રોમીટર તરંગ લંબાઈનો પીળો પ્રકાશ ઉત્સર્જન કરે છે ધારો કે તે 0.25% ક્ષમતાથી વિદ્યુત ઉર્જાનું પ્રકાશ ઉર્જામાં રૂપાંતર કરે છે તો તેના વડે ઉત્સર્જાતા પીળા પ્રકાશમાં દર સેકન્ડે મળતા ફોટોનની સંખ્યા હવે તમને બધી વસ્તુ પાવર આપી દીધેલું છે ઉત્સર્જાતી તરંગ લંબાઈ આપી દીધેલી છે તો પાવર સાથેનો સંબંધ આપણને ખબર છે પાવર p ne/t થશે તો 1 સેકન્ડ માટે કેટલું છે એટલે t બરાબર તો 1 સેકન્ડ બટ p આપણને ખબર છે n hc upon lambda t થશે પણ ખાસ ધ્યાન રાખવાનું છે અહીંયા 25% કોની કાર્યક્ષમતા આપી છે કે 25% વિદ્યુતની કાર્યક્ષમતા આપેલી છે કે જે પ્રકાશમાં રૂપાંતર પામે છે મતલબ તમારા 200 વોલ્ટના 25% વિદ્યુત ઉર્જા છે એ પ્રકાશ ઉર્જામાં રૂપાંતર પામે છે તો અહીંયા તમે 25% કોને લગાડશો કે ભાઈ 25% કોને લાગશે આ પાવરને તો 25% of power is equal to nhc upon lambda t તો 25% પાવર માટે આપણે કરી શકીએ ભાઈ 25 divided by 100 ગુણ્યા p is equal to nhc upon lambda t તમારે શું શોધવું છે ફોટોનની સંખ્યા શોધવી છે તો n is equal to તમે કરી શકશો 25 ભાગ્યા 100 ગુણ્યા p ગુણ્યા lambda into t upon hc t is equal to 1 સેકન્ડ છે તે અને બાકીનો બધો જ ડેટા તમને આપી દીધેલો છે આરામથી તમે ગણતરી કરી શકશો હવે એની પછી જઈએ કે કોઈ ચોક્કસ ધાતુમાંથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન માટે કટ ઓફ આવૃત્તિ f છે જેને આપણે થ્રેશોલ્ડ આવૃત્તિ કહેતા હતા કટ ઓફ આવૃત્તિ f છે 2f આવૃત્તિવાળા વિકિરણને આ ધાતુની તકતી પર આપાત કરતા ઉત્સર્જન પામતા ઇલેક્ટ્રોનની સંભવિત મહત્તમ ઝડપ હવે ઇલેક્ટ્રોનની સંભવિત મહત્તમ ઝડપ શોધવાની છે અને આવૃત્તિ તમને કટ ઓફ આવૃત્તિ f કીધી છે તો ભાઈ આપણને ખબર છે કે આઈન્સ્ટાઈન રિલેશન ઉપરથી જઈએ તો kmax આપણે આવું કરતા હતા hf hf0 પણ આ f0 કેટલી આપેલી છે f આપેલી છે એટલે હું અહીંયા એમ કરીશ 2hf આ મને કેટલી આપેલી છે 2hf જેટલી આપેલી છે તો 2hf hf તો kmax કેટલા થાય hf થઈ જશે અને એની મહત્તમ ઝડપ કીધી છે તમને તો ભાઈ kmax તો થશે 1/2 mv2
ઇઝ ઇક્વલ ટુ hf, તો v સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ શું થશે 2hf upon m, તો v ઇઝ ઇક્વલ ટુ થશે અંડર રૂટ 2hf upon m. આન્સર આવશે આપણો ઓપ્શન સી. એની પછી આગળ જોઈએ તો કે સમાન ઉર્જા E વાળા ઇલેક્ટ્રોનની તરંગલંબાઈ લેમ્ડા E અને ફોટોનની તરંગલંબાઈ લેમ્ડા p વચ્ચેનો સંબંધ. હવે ખાસ ધ્યાન રાખવાનું છે કે અહીંયા ઇલેક્ટ્રોન અને ફોટોન બંનેની ઉર્જાને E ફોર્મમાં લખવાની છે. હવે સૌથી પહેલા હું ઇલેક્ટ્રોનની ઉર્જાને મતલબ દ બ્રોગલી તરંગલંબાઈ અનુસાર લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ મારા કઈ થાય h upon under root 2m કે થાય, જ્યાં k શું છે આ ઇલેક્ટ્રોનની કાઇનેટિક એનર્જી. પણ અહીંયા મારે શું સંજ્ઞા આપવાની છે, એને E સંજ્ઞા આપવી પડશે. કેમ કે ભાઈ સમાન ઉર્જા E વાળા ઇલેક્ટ્રોનની તરંગલંબાઈ લેમ્ડા E અને ફોટોનની તરંગલંબાઈ લેમ્ડા p, મતલબ ફોટોન અને ઇલેક્ટ્રોન બંનેની ઉર્જા કેટલી છે E જેટલી સમાન છે. તો અહીંયા જ્યારે હું લેમ્ડા E ઇલેક્ટ્રોનની વાત કરીશ ત્યારે h upon under root 2m e લખીશ. તો લેમ્ડા p અને લેમ્ડા e વચ્ચેનો સંબંધ મેળવવો હોય તો હું પહેલા તો આમાંથી e ને સબજેક્ટ કરું તો શું થશે જુઓ જોઈએ. તો કે ભાઈ લેમ્ડા e સ્ક્વેર ઇઝ ઇક્વલ ટુ h સ્ક્વેર upon 2m e. તો e ને સબજેક્ટ બનાવો તો e ઇઝ ઇક્વલ ટુ થશે h સ્ક્વેર upon 2m લેમ્ડા e સ્ક્વેર. તો હવે એક વસ્તુ મને ખબર છે કે e ઇઝ ઇક્વલ ટુ તો શું થશે hc upon લેમ્ડા, પણ હું ફોટોન આશેના માટેની ઉર્જા છે, કોની છે ઉર્જા ફોટોનની ઉર્જા છે, એટલે અહીંયા તરંગલંબાઈ છે એ પણ કોની છે ફોટોનની તરંગલંબાઈ છે, એટલે એનું નામ આપીશ લેમ્ડા p. તો e ની જગ્યાએ મૂકું કે ભાઈ hc upon લેમ્ડા p is equal to h square upon 2m લેમ્ડા e square. તો લેમ્ડા p અને લેમ્ડા e વચ્ચેનો શું સંબંધ? યસ, તો કે ભાઈ લેમ્ડા p proportional to લેમ્ડા e square થશે. તો લેમ્ડા p proportional to લેમ્ડા e square. આન્સર આવશે આપણો ઓપ્શન એ. આગળ વધીએ તો કે એક કણની ગતિ ઉર્જા પ્રારંભિક ગતિ ઉર્જાની 16 ગણી થાય છે તેની દ બ્રોગલી તરંગલંબાઈમાં થતો પ્રતિશત ફેરફાર શોધો. હવે આ બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે ભાઈ, તમને ડાયરેક્ટ કહી દીધેલું છે કે ગતિ ઉર્જામાં 16 ગણો ફેરફાર કરો. માનો કે પહેલા કાઇનેટિક એનર્જી k હોય ત્યારે એની દ બ્રોગલી તરંગલંબાઈ લેમ્ડા હોય. હવે માનો કે એની કાઇનેટિક એનર્જી કેટલી કરવાની છે, પ્રારંભિક ગતિ ઉર્જાની 16 ગણી કરવાની છે, મતલબ કે k પ્રાઇમ ઇઝ ઇક્વલ ટુ 16k જેટલું થશે, ત્યારે એની દ બ્રોગલીની તરંગલંબાઈ છે લેમ્ડા પ્રાઇમ છે. તો દ બ્રોગલીની તરંગલંબાઈમાં થતો પ્રતિશત ફેરફાર. પ્રતિશત ફેરફાર એટલે આપણને ખબર છે કે ડેલ્ટા લેમ્ડા બાય લેમ્ડા નું પૂછે છે. તો ડેલ્ટા લેમ્ડા બાય લેમ્ડા કઈ રીતે આપણે મેળવી શકાય? તો કે ભાઈ એક વસ્તુ તો આપણને ખબર છે કે લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ h upon under root 2m k થશે. આની ઉપરથી આપણે કહી શકીએ કે લેમ્ડા પ્રોપોર્શનલ ટુ 1 upon under root k થશે. તો લેમ્ડા પ્રાઇમ upon લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ under root k upon k પ્રાઇમ થશે. તો એક વસ્તુ મને ખબર છે કે k પ્રાઇમ કેટલા છે ભાઈ? તો કે ભાઈ k પ્રાઇમ ની કિંમત શું છે 16k જેટલી. એની પ્રારંભિક ગતિ ઉર્જા કરતા 16 ગણી છે, એટલે એને કહી દઈએ 16k જેટલી. તો k કેન્સલ થઈ જશે. તો લેમ્ડા પ્રાઇમ upon લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ under root 1 upon 16 થશે. તો 1 upon 16 16 નું વર્ગમૂળ 4 થશે. લેમ્ડા પ્રાઇમ upon લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ 1 upon 4 થશે. પણ ખાસ ધ્યાન રાખવાનું છે કે તમને એનો પ્રતિશત ફેરફાર કીધો છે, તો પ્રતિશત ફેરફાર માટે આપણને ખબર છે આપણે શું લેતા હતા, લેમ્ડા પ્રાઇમ માઈનસ લેમ્ડા upon લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ 1 માઈનસ 4 upon 4 થશે. તો લેમ્ડા પ્રાઇમ માઈનસ લેમ્ડા એટલે શું થઈ જશે ડેલ્ટા લેમ્ડા. તો ડેલ્ટા લેમ્ડા upon લેમ્ડા ઇઝ ઇક્વલ ટુ 1 માઈનસ 4 upon 4, એટલે આ તમને જે મળશે એ નિયર બાય 0.75 સમથિંગ મળશે. પ્રતિશતમાં ફેરફાર જોતો છે એટલે ઇન્ટુ 100. તો ડેલ્ટા લેમ્ડા બાય લેમ્ડા શું મળશે તમને 75%. એની પછી
ખૂબ ઇન્ટરેસ્ટિંગ દાખલો કે એક ધાતુની સપાટી પર લેમ્ડા તરંગલંબાઈ વેગલંબી પ્રકાશ આપાત થાય છે તો ફોટોઇલેક્ટ્રિક પ્રવાહનો સ્ટોપિંગ પોટેન્શિયલ 3v0 મળે છે. આ જ ધાતુની સપાટી પર મતલબ 50 અચળ રહેશે. આ ધાતુની સપાટી પર 2 લેમ્ડા તરંગલંબાઈ વાળો પ્રકાશ આપાત કરવામાં આવે તો સ્ટોપિંગ પોટેન્શિયલ v0 થાય છે. તો ફોટોઇલેક્ટ્રિક અસર માટે આ ધાતુની થ્રેશોલ્ડ તરંગલંબાઈ શું? બહુ સમજવા જેવી સરસ મજાની વાત છે કે ભાઈ જ્યારે લેમ્ડા તરંગલંબાઈ આપાત કરવામાં આવે છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ 3v0 મળે છે અને જ્યારે 2 લેમ્ડા પ્રકાશ આપાત કરવામાં આવે છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ v0 મળે છે. તો થ્રેશોલ્ડ તરંગલંબાઈ હવે આ બંને કિસ્સા માટે હું પહેલા તો આઈન્સ્ટાઈન સમીકરણ લખું તો કે ભાઈ પહેલા માટે હું EV0 is equal to hc upon lambda minus 50 पर स्टॉपिंग पोटेंशियल કેટલો છે 3v0 મતલબ 3ev0 is equal to hc upon lambda minus 50 થશે. હવે એવી જ રીતે તો આ થઈ ગયું મારું સમીકરણ નંબર 1. એ જ રીતે સમીકરણ નંબર 2 આ ટર્મ ઉપરથી બનાવું તો કે ભાઈ ત્યારે તો ev0 છે એ કેટલા છે v0 જેટલા છે તો કે ev0 is equal to hc upon પર લેમ્ડા કેટલા છે 2 લેમ્ડા જેટલા અને -50 તો આ થઈ ગયું મારું સમીકરણ નંબર 2. તો હવે મારે શું કરવું પડે કે ભાઈ સમીકરણ 1 માંથી જો સમીકરણ 2 બાદ કરું મતલબ કે સમીકરણ 1 માંથી સમીકરણ નંબર 2 બાદ કરું તો સમીકરણ 1 એટલે 3ev0 ev0 એટલે કેટલા થઈ જશે 2ev0 is equal to hc upon lambda minus hc up by 2 lambda मतलब આખામાંથી અડધું જશે એટલે શું થઈ જશે hc by 2 lambda અને 50 તો વધી જશે કેન્સલ. તો હવે જો આમાંથી ev0 ની એક ની હું કિંમત મેળવી લઉં પહેલા તો ev0 is equal to કેટલા થઈ જશે ev0 is equal to hc upon 4 lambda થશે. તો આ જે મને મળ્યું છે ev0 જે સમીકરણ નંબર 3 નામ આપું તો આ સમીકરણ નંબર 3 ની કિંમત હું કોઈ પણ 1 માં કે 2 માં મૂકું તો માનો કે હું સમીકરણ નંબર 1 માં 3 ની કિંમત તો સોરી સમીકરણ 3 ની કિંમત સમીકરણ 1 માં મૂકું તો શું મળશે જોવું જોઈએ. સમીકરણ નંબર 1 શું છે તો કે ભાઈ સમીકરણ નંબર 1 છે 3ev0 is equal to hc upon lambda minus 50. હવે ev0 is equal to કેટલા છે hc upon 4 lambda થશે તો જુઓ જોઈએ 3 hc upon 4 lambda is equal to hc upon lambda minus 50. તો હવે સિમ્પલ જો આ -50 ને આ બાજુ લાવો આ છે ઓલી બાજુ જશે એટલે પ્લસ થઈ જશે તો 50 is equal to મને કઈ કાઉન્ટ મળશે hc upon lambda minus 3hc upon 4 lambda. તો hc upon lambda ને હું કોમન લઉં તો 50 is equal to શું થઈ જશે hc upon lambda અંશમાં 1 minus 3/4. તો હવે જોઈએ ઇન્ટરેસ્ટિંગ વાત કે ભાઈ hc upon lambda અહીંયા શું થઈ જશે 4 minus 3/4 તો 50 is equal to મળશે મને hc upon lambda 4 minus 1 એટલે into 1/4 તો 50 is equal to શું થશે તો 50 is equal to આપણે ખબર જ છે hc upon lambda 0 આ lambda 0 એટલે મારી થ્રેશોલ્ડ તરંગલંબાઈ તો કે ભાઈ hc upon lambda into 1/4. તો હવે આપણને બહુ સારી રીતે ખબર છે ભાઈ કે થ્રેશોલ્ડ તરંગલંબાઈ lambda 0 is equal to કેટલા થશે 4 lambda થશે તો તમારી થ્રેશોલ્ડ તરંગલંબાઈ કેટલી થશે lambda 0 is equal to 4 lambda. બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે ખાસ આ વસ્તુને તમે નોટ કરી રાખશો તમારી બુકમાં. ઓકે આગળ વધીએ. નીચે નીચેનામાંથી કઈ આકૃતિ કણના વેગમાન વિરુદ્ધ તેની દ બ્રોગલીની તરંગલંબાઈની સાચી સમજૂતી છે. હવે દ બ્રોગલીની તરંગલંબાઈ અને વેગમાન વચ્ચેનો સંબંધ આપણને સારી રીતે ખબર છે lambda is equal to h upon p that means lambda proportional to 1 upon p. તો આપણને સારી રીતે ખબર પડે કે lambda અને p બે એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં આ રીતે છે તો કયો આલેખ આવશે આલેખ b. એની પછી જોઈએ કે
ઇલેક્ટ્રોનની અને એક ફોટોનની ઊર્જા E સમાન છે. જો આપણે હમણાં જ જોયું તો એની જેવી જ વાત છે પણ થોડીક અલગ છે. તેમની સાથે સંકળાયેલ દર બ્રોગલીની તરંગ લંબાઈનો ગુણોત્તર મેળવો. હવે જો અહીંયા ભાઈ કે ઇલેક્ટ્રોન ની દર બ્રોગલીની તરંગ લંબાઈ કેટલી થશે? લેમ્ડા E is equal to h upon under root 2m કે આપણે કરીએ છીએ. પણ અહીંયા બેની ઊર્જા સમાન છે. ઊર્જા E તરીકે આપણે દેખાડવાની છે તો લેમ્ડા E is equal to h upon under root 2m E થશે. તો બંનેની તરંગ લંબાઈ E is equal to આપણને ખબર છે E is equal to શું થશે? hc upon લેમ્ડા p ફોટોનની તરંગ લંબાઈ. તો ફોટોનની તરંગ લંબાઈ લેમ્ડા p is equal to શું થશે? hc upon e. તો લેમ્ડા e બરાબર મને આ મળ્યું છે, લેમ્ડા p બરાબર આ મળ્યું છે. હવે બંનેની તરંગ લંબાઈનો ગુણોત્તર મતલબ લેમ્ડા e by લેમ્ડા p. તો લેમ્ડા e કેટલી છે? તો કે ભાઈ h upon under root 2me અને લેમ્ડા p કેટલું છે? h upon hc upon e. તો હવે તમે શું કરશો? h તો કેન્સલ થઈ જશે. તો લેમ્ડા e upon લેમ્ડા p is equal to તમે લખી શકશો e upon under root 2me. પણ કેમ કે મને આવો કોઈ ઓપ્શન દેખાતો નથી એટલા માટે મારે પહેલા આ રૂટને દૂર કરવું હોય તો લેમ્ડા e સ્ક્વેર upon લેમ્ડા p સ્ક્વેર is equal to e square upon c square into 2m e થશે. તો એક તો e કેન્સલ થઈ જશે અહીંયાથી. તો લેમ્ડા e square upon લેમ્ડા p square is equal to મળશે તમને e upon c square into 2m. તો લેમ્ડા e by લેમ્ડા p કેટલું થશે? દૂર કરો એટલે સામેની બાજુ વર્ગમૂળ. તો કહેવાય 1 upon c square માંથી 1 upon c તો બહાર નીકળી જશે. તો અંડર રૂટ શું વધશે? e by 2m. તો તમારો આન્સર આવશે ઓપ્શન સી. એની પછી આગળ વધીએ કે એક ધાતુ પર લેમ્ડા તરંગ લંબાઈનો વિકિરણ આપાત કરતા સ્ટોપિંગ પોટેન્શિયલ v મળે છે. આ સપાટી પર 2 લેમ્ડાનું વિકિરણ આપાત કરતા સ્ટોપિંગ પોટેન્શિયલ v/4 મળે છે. તો ધાતુની થ્રેશોલ્ડ તરંગ લંબાઈ છે હજી હમણાં જસ્ટ આપણે પહેલા જ ગણી ચૂક્યા એની જેવો જ સેમ MCQ છે. હું તમને ઝડપથી હિન્ટ આપી દઉં કે ભાઈ જ્યારે તરંગ લંબાઈ લેમ્ડા છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ v છે. હવે જ્યારે તરંગ લંબાઈ 2 લેમ્ડા થાય છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ v/4 થાય છે. બે સમીકરણ બનશે. એક તો કે ev is equal to hc upon lambda minus pi0 અને બીજું સમીકરણ કેવું બનશે? તો કે ev/4. કેમ કે સ્ટોપિંગ પોટેન્શિયલ બીજા માટે કેટલો છે? v/4 જેટલો. તો hc upon 2 lambda minus pi0. હવે શું કરશો? સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરશો અને ev ની કિંમત મેળવશો. ev ની કિંમત મેળવીને કોઈ એક સમીકરણમાં મૂકશો. એ સમીકરણમાંથી તમે ϕ0 માંથી λ0 મેળવી લેશો. એની પછી એક ફોટોઇલેક્ટ્રિક સેલમાં 5 ઇલેક્ટ્રોવોલ્ટ ઉર્જાવાળા ફોટોનને કેથોડ C પર આપાત કરવામાં આવે તો તેમાંથી ઉત્પન્ન થતા ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા 2 ઇલેક્ટ્રોવોલ્ટ છે. હવે જ્યારે 6 ઇલેક્ટ્રોવોલ્ટ ઉર્જાવાળા ફોટોનને કેથોડ પર આપાત કરવામાં આવે ત્યારે કોઈ ફોટો ઇલેક્ટ્રોન્સ એનોડ A સુધી પહોંચતો નથી. તો C ના સાપેક્ષે A સાથેનું સ્ટોપિંગ પોટેન્શિયલ. તો સૌથી પહેલા તો સમજો કે 5 ઇલેક્ટ્રોવોલ્ટ નો પ્રકાશ આવે છે ત્યારે મહત્તમ કાઇનેટિક એનર્જી 2 ઇલેક્ટ્રોવોલ્ટ છે. તો સૌથી પહેલા તો એનું વર્ક ફંક્શન આપણે શોધી નાખાય. તો કે ભાઈ આપણને ખબર છે કે kmax e - ϕ0 થાય. તો ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ kmax અથવા તો ev e - ϕ0 થાય. તો ત્યારે કેટલું આપેલું છે? તો કે ભાઈ 2 ઇલેક્ટ્રોવોલ્ટ છે અને e બરાબર કેટલું છે? 5 ઇલેક્ટ્રોવોલ્ટ છે અને ϕ0 મેળવવું છે. તો ϕ0 કેટલા થાય? 3 ઇલેક્ટ્રોવોલ્ટ થશે. તો હવે બીજા કિસ્સામાં કેટલી એનર્જીનો પ્રકાશ આપીએ છીએ? 6 ઇલેક્ટ્રોવોલ્ટનો. તો ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ કેટલો થાય? તો બીજા કિસ્સા માટે આ ϕ0 ની કિંમત હોવા મૂકી શકાય. તો કે ev0 e - ϕ0. તો બીજા કિસ્સામાં e કેટલો છે? 6 ઇલેક્ટ્રોવોલ્ટ છે અને ϕ0 કેટલો મળ્યો છે? 3 ઇલેક્ટ્રોવોલ્ટ. તો ev0 કેટલા મળશે? 3 ઇલેક્ટ્રોવોલ્ટ. કેમ કે આપણને ખબર છે ઋણ સ્થિતિમાં જ સ્ટોપિંગ પોટેન્શિયલ મળે છે. તો તમારા વોલ્ટેજ છે પણ કેવો આવશે? નેગેટિવ. જો ન્યુટ્રોનની દળ 1.7 × 10⁻27 kg હોય
તો 3 ઇલેક્ટ્રોવોલ્ટ ઉર્જા ધરાવતા ન્યુટ્રોનની દ બ્રોગલીની તરંગલંબાઈ. હવે ન્યુટ્રોનની દ બ્રોગલીની તરંગલંબાઈ માટેનું સમીકરણ આપણી પાસે છે તે કે ન્યુટ્રોનની દ બ્રોગલીની તરંગલંબાઈ h/√2mk. હવે m અહીંયા ખાસ શું લેવાનું છે કે ન્યુટનની દ બ્રોગલીની તરંગલંબાઈ કેટલી છે એટલે λn/2mn થશે માસ ઓફ ન્યુટન એન્ડ k એટલે શું થશે kn લખીશ કાઇનેટિક એનર્જી ઓફ ન્યુટ્રોન. તો તમને બે વસ્તુ આપી દીધેલી છે ન્યુટનની દ બ્રોગલીની તરંગલંબાઈ તમને મળી જાય આરામથી. હવે એની પછી કે એક ફોટોઇલેક્ટ્રિક ઇફેક્ટના એક પ્રયોગમાં લેમ્બડા અને λ/2 તરંગલંબાઈ આપાત કરવા પ્રકાશ માટે આપવામાં આવતા સ્ટોપિંગ પોટેન્શિયલ V1 અને V2 મળે છે. તો V1 અને V2 વચ્ચેનો સાચો સંબંધ. તો હવે તમને આરામથી ખબર પડી જાય ભાઈ આ વસ્તુ ભણવાની નથી. આપણે આની પહેલા પણ એક વખત આ MCQ ની ચર્ચા કરી ગયા છે અને ત્યારે મેં શું કીધું હતું તમને ખાલી રીતે યાદ હોય આપણે નોટ કરેલી છે વાત કે ભાઈ એક તરંગલંબાઈ લેમ્બડા છે બીજી તરંગલંબાઈ λ/2 છે. તો સ્વાભાવિક છે કે પહેલાનો સ્ટોપિંગ પોટેન્શિયલ V1 આનો સ્ટોપિંગ પોટેન્શિયલ V2. તો કોનો સ્ટોપિંગ પોટેન્શિયલ મોટો થશે? ઓફ કોર્સ V2 નો સ્ટોપિંગ પોટેન્શિયલ મોટો થશે. પણ કેટલો મોટો થશે? તો કે ભાઈ બીજાની તરંગલંબાઈ અડધી છે તો પહેલાના બમણા સ્ટોપિંગ પોટેન્શિયલ કરતા પણ વધારે. મતલબ V2 greater than 2V1 થશે. જે આપણે આની પહેલા પણ એક વખત ચર્ચા કરી ચૂક્યા છીએ. તો આરામથી ખબર પડી જાય કે ભાઈ V2 મોટો થશે પણ કેટલો? તો કે આ અડધો છે તો પહેલાના બમણા કરતા પણ વધારે મોટો. તો પહેલાના બમણા કરતા પણ વધારે મોટો. એની પછી જોઈએ કે ચાંદીમાંથી ફોટોઇલેક્ટ્રિક થ્રેશોલ્ડ તરંગલંબાઈ. હવે થ્રેશોલ્ડ તરંગલંબાઈ λ0 આપેલી છે અને 2536 × 10 મીટર તરંગલંબાઈ ધરાવતા પારજામય પ્રકાશ વડે સપાટી પર ઉત્સર્જતા ઇલેક્ટ્રોનનો વેગ શું? હવે આપણને ખબર છે ભાઈ kmax શું થતું હતું? kmax hc/λ - 50 થતું હતું. પણ કેમ કે મને અહીંયા થ્રેશોલ્ડ તરંગલંબાઈ આપી દીધેલી છે એટલે મારે કરવું પડશે kmax hc/λ - hc/λ0. તો મારે એનો મહત્તમ વેગ જોતો તો kmax તો થશે 1/2m v2 hc/λ - hc/λ0. તો hc ને કોમન કાઢી લેવાય અને v2 ના સૂત્રનો બદલાવ કરું તો v2 2hc/m થશે 1 - λ/1/λ0. તો v2 તો v શું થશે √2hc/m 1/λ - 1/λ0. બધો જ ડેટા તમારી પાસે છે લગભગ બરાબર આન્સર તમારે લઈ આવવાનો રહેશે. તો ભાઈ નીચે આપેલામાંથી કઈ ભૌતિક રાશિ ફોટોઇલેક્ટ્રિક અસરના પ્રયોગ દરમિયાન આપાત ફોટોનની તીવ્રતા ઉપર આધાર રાખે છે? હવે આપણને એક સિમ્પલ વસ્તુ ખબર છે કે ભાઈ તીવ્રતા ઉપર શું આધાર રાખે છે ફોટોઇલેક્ટ્રિક કરંટ? તો જોઈએ કે સપાટી પરનું વર્ક ફંક્શન નો. ફોટોઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા નહીં. ફોટોઇલેક્ટ્રોનની ગતિ ઊર્જા શેની પર આધાર રાખે છે? આપાત પ્રકાશની આવૃત્તિ પર. સ્ટોપિંગ પોટેન્શિયલ ઉપર નો. ફોટોઇલેક્ટ્રિક કરંટ ઉપર. તો યસ ફોટોઇલેક્ટ્રિક કરંટ અને તીવ્રતાને સારો સંબંધ છે. એની પછી બે ઇલેક્ટ્રોડ વર્ક ફંક્શન ધરાવતી ધાતુની સપાટી પર 4100 તરંગલંબાઈનો પ્રકાશ આપાત કરતા ઉત્પન્ન થતા ફોટોઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઊર્જા ભાઈ આરામથી મળી જાય. 2002 માં આવી પપ્પુ જેવી વાત પૂછાઈ ગઈ કે ભાઈ kmax શું થશે? hc/λ - 50. તો મહત્તમ ગતિ ઊર્જા છે kmax તમને આરામથી મળી જશે પણ ઇલેક્ટ્રોવોલ્ટમાં મેળવવાની છે. ખાસ ધ્યાન રાખજો. એટલે આ ટર્મ જે છે એ તમારી શેમાં છે? જૂલમાં હશે. yani ઇલેક્ટ્રોવોલ્ટમાં કન્વર્ટ કરશું. એની પછી એક ઇલેક્ટ્રોન અને એક ફોટોન સમાન તરંગલંબાઈ ધરાવતા તરંગ સ્વરૂપે પ્રસરી રહ્યા છે. તે સૂચવે છે કે તે નીચેનામાંથી તેના માટે ખાલી જગ્યા ભૌતિક રાશિ સમાન હોવી જોઈએ. હવે ભાઈ સમાન તરંગલંબાઈથી પ્રસરી રહ્યા છે તો કઈ કઈ રાશિ સમાન હોઈ શકે? તો કે ભાઈ ફોટોનની ઊર્જા E hc/λ થાય છે જ્યારે ઇલેક્ટ્રોનની એનર્જી k hc/λ - 50 થાય છે. તો સ્વાભાવિક છે કે ઊર્જા તો સમાન હશે. વેગમાન તો કે ભાઈ ફોટોનનું વેગમાન છે એ પણ λ h/p થાય છે અને ઇલેક્ટ્રોન માટે પણ λ h/p
p થાય છે. જો બંનેની તરંગ લંબાઈ સમાન હશે તો બીજું શું સમાન હોઈ શકે? આ તો અચળ જ રહેશે, તો બંનેનું વેગમાન પણ કેવું હશે? સમાન હશે. તેની પછી બે ઇલેક્ટ્રોડ વર્ક ફંક્શન ધરાવતી ધાતુની એક સપાટી પર 4 ઇલેક્ટ્રોડ ઉર્જાવાળો ફોટોન આપાત થઈ રહ્યો છે, તો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન અટકાવવા માટેના વિરોધી સ્ટોપિંગ પોટેન્શિયલ મતલબ સ્ટોપિંગ પોટેન્શિયલ માટે આપણને ખબર છે ભાઈ eV0 E -ϕ0. E કેટલા છે? 4 ઇલેક્ટ્રોન વોલ્ટ અને V કેટલા છે? 2 ઇલેક્ટ્રોન વોલ્ટ. તો eV0 2 eV0 અથવા તો 2 eV, તો તમને V કેટલા મળશે? 2 વોલ્ટ. સિમ્પલ વાત છે. આગળ જોઈએ કે એક આલ્ફા, બીટા, ગામા કિરણો સમાન વેગમાન ધરાવતા હોય તો કોની તરંગ લંબાઈ મોટી થશે? હવે જો આની પહેલા વાત કરીએ એની જેમ ફોટોન અને ઇલેક્ટ્રોન, વિદ્યુત ચુંબકીય તરંગો અને વાસ્તવિક દ્રવ્ય કણ, ઈ બંનેના વેગમાન જો સમાન હશે, અહીંયા તમને શું કીધું છે કે સમાન વેગમાન ધરાવતા હશે તો એની કોની તરંગ લંબાઈ મોટી હશે? ભાઈ વેગમાન સમાન હશે તો તરંગ લંબાઈ પણ કેવી હશે? સમાન જ હશે. તો આમાંથી કોઈ પણની તરંગ લંબાઈ વધુ કે કોઈ પણની તરંગ લંબાઈ ઓછી એમ કહી શકાશે નહીં. કેમ કે જેના વેગમાન સમાન હશે એની તરંગ લંબાઈ પણ કેવી હશે? સમાન જ હશે. 6840 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈવાળા ફોટોનની ઉર્જા E hc/λ ઉપરથી તમે આરામથી ગણી શકો. એની પછી આગળ જોઈએ તો કે જ્યારે આપાત પ્રકાશની આવૃત્તિ f થી 3f/2 કરવામાં આવે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ બમણું થાય છે. તો ધાતુનું વર્ક ફંક્શન શોધો. તો આની પહેલા જે આપણે હમણાં ગણ્યા છે થ્રેશોલ્ડ તરંગ લંબાઈ શોધવા વાળા દાખલાઓ, એની જેવો જ દાખલો છે કે ભાઈ જ્યારે આવૃત્તિ f હશે ત્યારે માનો કે કોઈ સ્ટોપિંગ પોટેન્શિયલ v મળે છે, પણ જ્યારે આવૃત્તિ 3f/2 થાય છે ત્યારે સ્ટોપિંગ પોટેન્શિયલ બમણો થાય છે, મતલબ 2v બને છે. તો ધાતુનું વર્ક ફંક્શન શોધો. આમાં તો આરામથી આપણે જે ગણતા હતા એની જેમ જ હું ઝડપથી તમને હિન્ટ આપી દઉં છું. તો કે ભાઈ પહેલું સમીકરણ કેવું બનશે? તો કે eV hf -ϕ0, જેને આપણે સમીકરણ નંબર 1 કહીશું. બીજા માટે હું કહીશું કે 2eV 3hf/2 -ϕ0. તો આને હું કીધું સમીકરણ નંબર 1 અને કીધું સમીકરણ નંબર 2. સમીકરણ 1 માંથી સમીકરણ 2 બાદ કરી અને eV ની કિંમત મેળવી અને કોઈ એક સમીકરણમાં મૂકી અને ϕ0 ના સૂત્રનો કરતા કરી લેવાનો રહેશે, જે આપણે હમણાં જ ગણી ગયા 2 વખત દાખલો. એની પછી કે 5000 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈ ધરાવતા પ્રકાશના પ્રોટોનની ઉર્જા આશરે 2.5 ઇલેક્ટ્રોવોલ્ટ છે. તો આ જ રીતે 1 એંગસ્ટ્રોમ તરંગ લંબાઈવાળા એક્સ-રે ફોટોનની ઉર્જા કેટલી થશે? તરંગ લંબાઈ તમને આપી દીધેલી છે અને એકની ઉર્જા આપી દીધેલી છે. તો ભાઈ તમને ખબર છે કે E proportional to 1/λ થાય. તો x ફોટોનની એનર્જીને હું E પ્રાઇમ કહું તો E પ્રાઇમ upon E is equal to λ upon λ પ્રાઇમ મળી જશે આરામથી. ઓકે, તો આગળ જોઈએ. 5 વોલ્ટ ફંક્શન ધરાવતી ધાતુની સપાટી પર લેમ્બડા તરંગલંબાઈવાળો પ્રકાશ આપાત કરતા ઉત્સર્જિત ઇલેક્ટ્રોનનો મહત્તમ વેગ. તો ભાઈ આપણને આ રીતે ખબર છે કાઇનેટિક એનર્જી k max is equal to શું થાય છે? hc upon λ minus ϕ0, અથવા તો અહીંયા આપણે વર્ક ફંક્શન 5 લીધું છે એટલે આપણે 5 લખશું. તો k max is equal to આમ પણ થઈ શકશે k max is equal to hc minus λ ϕ upon λ. તો k max is equal to હું લખી શકું ભાઈ 1/2 mv² is equal to hc minus λ ϕ upon λ. તો v² is equal to શું થશે? v² is equal to 2 hc minus λ ϕ upon m λ. હવે v² માંથી v જોતું હોય તો v is equal to થશે under root 2 hc minus λ ϕ upon m λ. આરામથી મળી જાય. એની પછી બે ઇલેક્ટ્રોડ વર્ક ફંક્શન ધરાવતી ધાતુની સમયની સપાટી પર 4000 એંગસ્ટ્રોમ તરંગલંબાઈનો પ્રકાશ આપાત થાય છે તો તેનો સ્ટોપિંગ પોટેન્શિયલ આરામથી તમે મેળવી શકો. eV0 is equal to hc upon λ minus ϕ0. બધો જ ડેટા તમને ઓલરેડી આપી દીધેલો છે કે ફોટો ઇલેક્ટ્રિક અસર પ્રકાશના ક્વોન્ટમ સ્વરૂપને ટેકો આપે છે. કારણ કે આમાં જો ફોટો ઇલેક્ટ્રિક અસરના ક્વોન્ટમ સ્વરૂપને આપણે આ સારી રીતે સમજ્યા
આઈન્સ્ટાઈન સમજૂતી ઉપરથી એને બધા વસ્તુ ઉપરથી આપણે મેળવ્યું હતું કે ભાઈ ફોટોન કે જે એક ક્વોન્ટમ દર્શાવે છે કે જે ઉર્જાના સતત અસતત સ્વરૂપો વિશેના આપણે ડેફિનેશન બધાને ક્લિયર કર્યા હતા અલગ અલગ. તો એવું કેવી રીતે કહી શકાય કે ફોટોન છે એ ક્વોન્ટમ સ્વરૂપ? તો આપણે ઓપ્શન એ જોઈએ કે અમુક લઘુત્તમ આવૃત્તિથી નીચેની આવૃત્તિવાળા પ્રકાશથી ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન નથી થતું. તો કે એ વાત સાચી છે. એ જ વસ્તુ તમને ક્વોન્ટમ શાસ્ત્ર સમજાવે છે કે ભાઈ મિનિમમ થ્રેશોલ્ડ આવૃત્તિ જેટલી આવૃત્તિ છે એ આપાત કરવી પડે તો જ ફોટો ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થશે. તો એ વાત સાચી છે. ઓપ્શન બી શું કહે છે કે ફોટો ઇલેક્ટ્રોનની મહત્તમ ગતિ ઉર્જા ફક્ત આપાત પ્રકાશની આવૃત્તિ પર આધાર રાખે છે, તેની તીવ્રતા પર નહીં. એ વાત પણ સાચી છે. ક્વોન્ટમ શાસ્ત્ર અનુસાર કે ભાઈ જેટલી આવૃત્તિ વધશે એમ ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની કાઇનેટિક મેક્સિમમ કાઇનેટિક એનર્જી છે એ વધશે, પણ એની તીવ્રતા વધારવાથી કાઈ ઉત્સર્જાતા ઇલેક્ટ્રોનની કાઇનેટિક એનર્જીમાં વધારો થશે નહીં. ખાલી તીવ્રતા વધારવાથી નંબર ઓફ ઇલેક્ટ્રોનની સંખ્યામાં વધશે, પણ ઈ ઇલેક્ટ્રોનની ઉર્જામાં વધારો થશે નહીં. ઈ ઇલેક્ટ્રોનની ઉર્જામાં વધારો કરવો હોય તો શેમાં ફેરફાર કરવો પડે? આપાત પ્રકાશની આવૃત્તિ પર. તો ભાઈ બી વાત પણ સાચી છે. સી ફોટોઇલેક્ટ્રિક અસર તાત્કાલિક પ્રક્રિયા છે જે 10⁻⁹ સેકન્ડની અંદર ઉદ્ભવે છે. તો આપણને સારી રીતે ખબર છે કે ભાઈ ફોટોઇલેક્ટ્રિક અસર છે કેવી છે? તાક્ષણિક છે. તો ઉપરના બધા જ સાચા છે. યસ, આ બધા જ ક્વોન્ટમ શાસ્ત્રનું પાલન કરતા હોવાથી ઉપરના બધા જ ઓપ્શન સાચા છે. એની પછી જોઈએ કે સમાન વેગથી ગતિ કરતા નીચેનામાંથી કોની દ બ્રોગલી તરંગલંબાઈ સૌથી વધુ છે? તો સમાન વેગથી ગતિ કરતા હોય તો ભાઈ લેમ્ડા થાય h/p, જે આપણને ખબર છે. તો લેમ્ડા થશે h/mv. ઈ પણ આપણે સારી રીતે ખબર છે. તો વેગ છે બધાનો સમાન છે, તો ધેટ મીન્સ કે આ વસ્તુ શેની પર ડિપેન્ડ કરે છે? દળ ઉપર. તો જો કે સૌથી વધારે તરંગલંબાઈ જોતી હોય તો સૌથી હલકો કણ લેવો પડે. તો જોવો છે ન્યુટ્રોન, પ્રોટોન, આલ્ફા કણ કે બીટા કણ? આરામથી ખબર છે. ન્યુટ્રોન પ્રોટોનના દળ પણ આપણને ખબર છે. આલ્ફા કણ તો એક હિલિયમ જે ખૂબ જ હેવી છે, અને બીટા કણ જે ખૂબ જ હલકો છે. તો બીટા કણ એટલે આપણે શું કીધું હતું? બીટા પ્લસ. અહીંયા ચોપડ નથી કરેલી એટલે બીટા પ્લસ મતલબ એક ઇલેક્ટ્રોન જેટલું દળ. તો આમાંથી જોવો તો ઇલેક્ટ્રોન કરતા હલકું દળ છે હવે કોઈનું નહીં. તો આન્સર શું આવશે? ઓપ્શન ડી. ઓકે, તો અહીંયા આપણું વિકિરણ અને દ્રવ્યની દ્વૈત પ્રકૃતિ ચેપ્ટર છે એ પૂરું થાય છે. આની અંદર વિદ્યાર્થી મિત્રો વચ્ચે અમુક એમસીક્યુઓ જે છે એ આપણે અત્યારે સ્કીપ અપ કર્યા છે. ફોર એક્ઝામ્પલ તરીકે ચુંબકીય ક્ષેત્રના આધારવાળા હશે, પછી ઇલેક્ટ્રોનની સંક્રાંતિવાળા હશે કે જે આપણે ઓલરેડી હજી આગળ અભ્યાસ કરવાના છે. એટલા માટે ઈ અમુક એમસીક્યુઓ જે છે 5-6 એમસીક્યુ ને આપણે હાલ પૂરતા સાઈડમાં રાખી, જ્યારે એ ચેપ્ટરની અંદર એની આપણી કોન્સેપ્ચ્યુઅલ થિયરીનો અભ્યાસ કરશું પછી એના વિશેની વધારે આગળ ચર્ચા કરીશું. એટલે એવા કોઈ એમસીક્યુ વિશેની ચિંતા કરવાની છે નહીં. એ બધા જ એમસીક્યુઓ છે એ આપણે આગળ જતા સોલ્વ કરવાના છે.